હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ. હું છું રાહુલ સાગર. આપ સૌનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજના આપણા લેક્ચરમાં આપણે એડવાન્સ મેથેમેટિક્સ એટલે કે 332-0002ની અંદર યુનિટ નંબર 1 એટલે કે કોમ્પ્લેક્સ નંબરના આગળ વધવાના છીએ, કે જેની અંદર આજે આપણે એક્ઝામ્પલ ઓફ પોલાર ફોર્મ, બરાબર છે, મતલબ કે પોલાર ફોર્મ પણ કોનું? એક્ઝામ્પલ ઓફ પોલાર ફોર્મ ઓફ કોમ્પ્લેક્સ નંબર જોવાના છીએ, બરોબર. તો એની અંદર આપણે એક્ઝામ્પલ નંબર 1 માં આગળ વધીએ. એક્ઝામ્પલ નંબર 1 માં શું કીધું છે? એક્સપ્રેસ z is equal to 1 plus root 3 in polar form. શું કીધું છે કે એક્સપ્રેસ z is equal to 1 plus root 3 in polar form. તો આપણે આને પોલાર ફોર્મ એટલે કે ધ્રુવી સ્વરૂપની અંદર દર્શાવવાનું છે. તો એ આપણને ખ્યાલ છે કે કઈ રીતના દર્શાવીએ છીએ. અહીંયા તમને સાઈડની અંદર નોટ લખું કે ધારો કે કોઈ z બરાબર x પ્લસ iy હોય તો એના ધ્રુવી ફોર્મ એટલે કે પોલાર ફોર્મની અંદર આપણે શું કરીએ છીએ? z ઇઝ ઇક્વલ ટુ r cos થીટા પ્લસ i sin થીટા, આવી રીતના દર્શાવીએ છીએ, બરાબર. હવે અહીંયા r શું છે? તો કે r જે છે આપેલા કોમ્પ્લેક્સ નંબર એટલે કે આપેલો જે સમકર સંખ્યા છે એનો મોડ્યુલસ માનાંક છે. થીટા આપણે મેળવવાનો રહેશે, ત્યારબાદ તો સીધી આ ફોર્મ્યુલા જ છે, બરાબર. તો સોલ્યુશનમાં આગળ વધીએ. સોલ્યુશન હિયર z ઇઝ ઇક્વલ ટુ 1 પ્લસ અહીંયા i આવશે સાથે. હિયર z ઇઝ ઇક્વલ ટુ 1 પ્લસ રૂટ 3i, બરાબર. આને આપણે કહી દઈએ ઇક્વેશન નંબર 1. નાવ કમ્પેર equation 1 with z is equal to x plus yi અથવા તો iy, બરાબર. તમે yi પણ લખો અથવા તો iy લખો, બંને સરખું છે, બરાબર. therefore x is equal to, હવે આ બંનેને કમ્પેર કરો 1 plus root 3i અને x plus yi ને, તો x બરાબર કેટલો આવે? તો કે x બરાબર રિયલ પાર્ટ એટલે કે x બરાબર કેટલો આવશે? 1. અને y બરાબર શું આવશે? તો કે i નો કોફિશિયન્ટ કેટલો છે? તો કે i નો કોફિશિયન્ટ છે રૂટ 3, તો y બરાબર શું આવે? રૂટ 3, બરાબર. નાવ હવે આપણને જરૂર છે r. નાવ મોડ્યુલસ ઓફ z r ઇક્વલ ટુ, r બરાબર આપણે કઈ રીતના દર્શાવીએ છીએ કે આને માનાંકમાં z દ્વારા, બરાબર. હવે એ કઈ રીતના મળે? તો કે અંડર રૂટ x સ્ક્વેર પ્લસ y સ્ક્વેર અને એનું વર્ગમૂળ આપણે લેવાનું, સ્ક્વેર રૂટ, બરાબર. ઇઝ ઇક્વલ ટુ, હવે x બરાબર આપણા માટે કેટલા છે? તો કે x બરાબર છે 1, તો અહીંયા આવશે 1 સ્ક્વેર પ્લસ y બરાબર કેટલા છે? y બરાબર રૂટ 3, તો રૂટ 3 સ્ક્વેર. therefore r is equal to, હવે 1 સ્ક્વેર કેટલો થાય? તો કે 1 સ્ક્વેર 1. રૂટ 3 નો સ્ક્વેર કેટલો થાય? તો કે રૂટ 3 નો સ્ક્વેર થશે 3, એટલે અહીંયા કેટલા આવી જશે? 3 પ્લસ 1 કેટલા થાય? 4, એટલે ઇઝ ઇક્વલ ટુ અંડર રૂટ 4. હવે 4 નું વર્ગમૂળ સ્ક્વેર રૂટ ઓફ 4. વોટ ઇઝ ધ સ્ક્વેર રૂટ ઓફ 4? 4 નું વર્ગમૂળ કેટલું થાય? તો કે 4 નું વર્ગમૂળ પ્લસ ઓર માઇનસ 2 થાય, પરંતુ અહીંયા જે r છે એ મોડ્યુલસ છે, એ હંમેશા પોઝિટિવ હોય, તો અહીંયા આપણે કેટલા લખશું? જસ્ટ 2 લખશું, બરાબર. ખાલી પોઝિટિવ નંબર લખવાનો રહેશે. તો અહીંયા r બરાબર કેટલો મળી ગયો? 2. હવે આપણે જરૂર પડશે થીટાની, કેમ કે આપણે જે પોલાર ફોર્મ દર્શાવવાનું છે એની અંદર શું છે? તો કે r ઇન્ટુ કોસ થીટા પ્લસ i સાઇન થીટા છે. તો આપણે જરૂર કોની પડશે? થીટાની. તો થીટા માટે આપણે તો કે એમ્પ્લિટ્યુડ અથવા તો આર્ગ્યુમેન્ટ આપણે જેને કીધું હતું એનો પણ લેક્ચર આપણે જોઈ લીધેલો છે. એ કઈ રીતના મળે એ પણ ખ્યાલ છે, પણ એની પહેલા આપણે એક મેળવવાનું રહે આલ્ફા. હવે નાવ
આલ્ફા ઇઝ ઇક્વલ ટુ ટેન ઇનવર્સ, આલ્ફા ઇઝ ઇક્વલ ટુ ટેન ઇનવર્સ મોડ્યુલસ મોડમાં વાય અપોન એક્સ. બરોબર, તમારે સૌપ્રથમ આલ્ફા મેળવવાનું રહેશે. ઇઝ ઇક્વલ ટુ ટેન ઇનવર્સ, ઇઝ ઇક્વલ ટુ ટેન ઇનવર્સ વાય બરાબર કેટલા છે? તો કે વાય બરાબર છે √3, વાય ઇઝ ઇક્વલ ટુ છે √3 અપોન એક્સ બરાબર છે 1. હવે √3 અપોન 1 કેટલો થશે? તો કે √3 અપોન 1 તો √3 થશે. તો ધેરફોર આલ્ફા ઇઝ ઇક્વલ ટુ ટેન ઇનવર્સ, આલ્ફા ઇઝ ઇક્વલ ટુ ટેન ઇનવર્સ. અને એનો માનાંક હવે √3 પોઝિટિવ છે, 1 પોઝિટિવ છે, તો બંને પોઝિટિવ જ રહેવાના. તો અહીંયા આવી જશે √3, અહીંયા શું આવી જશે? √3. ધેરફોર આલ્ફા ઇઝ ઇક્વલ, હવે પ્રીવિયસ લેક્ચરની અંદર આપણે કિંમતો જોઈ હતી, વેલ્યુ ઓફ ટ્રિગોનોમેટ્રી ફંક્શન, ત્રિકોણમિતીય વિધેયોની કિંમતો જોઈ હતી. હવે એક કોષ્ટક તમે ખોલો અને એની અંદર જોવો કે 10 ની વેલ્યુ કયા એંગલ માટે. ઓકે, ધ વેલ્યુ ઓફ 10 ઇઝ √3 ફોર વિચ એંગલ, તો કે કયા ખૂણા માટે 10 ની વેલ્યુ √3 થાય. તો એની અંદર તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે જો tan થીટા ની અંદર થીટા બરાબર π/3 હોય, થીટા બરાબર π/3 હોય તો તમને 10 નો આન્સર કેટલો મળે? √3. તો અહીંયા તમારે આલ્ફા બરાબર કેટલું થઈ જશે? π/3. આલ્ફા ઇઝ ઇક્વલ ટુ π/3. ખ્યાલ આવ્યો તમને બધાને? તો આ તમને શું મળે છે? આલ્ફા મળે. હવે તમારે મેળવવાનું હકીકતમાં આર્ગ્યુમેન્ટ છે, થીટા મેળવવાનો છે. બરોબર, પણ એના માટે ચેક કરવું પડે કે એક્સ અને વાયની કિંમત કેવી છે. કેવી છે મતલબ કે પોઝિટિવ છે કે નેગેટિવ છે, બંને પોઝિટિવ બંને નેગેટિવ, એક પોઝિટિવ એક નેગેટિવ. તો હિયર x greater than 0, y greater than 0. Here x greater than 0, y greater than 0. Therefore z lies in first એટલે કે પ્રથમ, ફર્સ્ટ ક્વાડ્રન્ટ. અહીંયા x અને y બંનેની કિંમત ગ્રેટર દેન 0 છે, 0 કરતાં મોટી છે. તો બંનેની વેલ્યુ જે z છે કોમ્પ્લેક્સ નંબર, એ કયામાં ચરણમાં હશે? તો કે પહેલા ચરણમાં હશે. બરોબર, z લાઇઝ ઇન ફર્સ્ટ ક્વાડ્રન્ટ. તો ધેરફોર હવે આર્ગ્યુમેન્ટ ઓફ z ઇઝ ઇક્વલ ટુ શું થાય? થીટા ઇઝ ઇક્વલ ટુ શું થશે? હવે આપણે 4 કન્ડિશન લખી હતી. બરોબર છે, એ 4 કન્ડિશનની અંદર આની અંદર પ્રથમ કન્ડિશન આવશે કે જેની અંદર x અને y બંને ગ્રેટર દેન 0 છે. હવે બંને ગ્રેટર દેન 0 હોય ત્યારે આર્ગ્યુમેન્ટ ઓફ z ઇઝ ઇક્વલ ટુ થીટા બરાબર કેટલો થાય છે? આલ્ફા થાય છે. તો ધેરફોર થીટા બરાબર કેટલો મળશે? તો કે આલ્ફા. અને આલ્ફા બરાબર કેટલો છે? તો કે આલ્ફા બરાબર છે π/3. તો થીટા બરાબર કેટલો આવી જાય? π/3. થીટા બરાબર કેટલો આવી ગયો તમારી પાસે? π/3. હવે તમારે આને પોલાર ફોર્મની અંદર દર્શાવવાનું છે. તો એની અંદર શું કરવાનું આવે? નાવ પોલાર ફોર્મ ઓફ z, નાવ પોલાર ફોર્મ ઓફ z ઇઝ ઇક્વલ ટુ, હવે અહીંયા છે શું? તો કે x પ્લસ iy છે, x પ્લસ iy છે. બરોબર, એના બરાબર તમારે શું લખવાનું? તો કે r cos થીટા પ્લસ i sin થીટા, r cos થીટા પ્લસ i sin થીટા ઇઝ ઇક્વલ ટુ, હવે તમે r ની વેલ્યુ પણ મેળવેલી છે અને થીટાની વેલ્યુ પણ મેળવેલી છે. બરોબર, તમને r ની વેલ્યુ પણ ખબર છે અને થીટાની વેલ્યુ પણ ખબર છે. r ની વેલ્યુ કેટલી છે? તો કે r ની વેલ્યુ મળેલી છે આપણને 2. તો અહીંયા મૂકી દેવાનું પહેલા 2 બ્રેકેટની અંદર cos. હવે થીટા બરાબર તમને શું મળે છે? તો થીટા બરાબર તમને મળે છે π/3. તો અહીંયા લખી નાખવાનું π/3 પ્લસ i sin થીટા બરાબર શું મળે? તો કે π/3. થીટા બરાબર મળે π/3. બરોબર, ધેરફોર z ઇઝ ઇક્વલ ટુ શું મળે? 2 cos π/3 પ્લસ i sin π/3. બરોબર, તો આ હતો આપણો પહેલો એક્ઝામ્પલ. હવે આપણે બીજા એક્ઝામ્પલ તરફ આગળ વધશું. એની અંદર પણ સિમિલરલી આ જ મેથડથી કરવાનું છે. તો હવે આપણે જોઈએ બીજો એક્ઝામ્પલ. તો એક્ઝામ્પલ નંબર 2 જોઈએ. એક્ઝામ્પલ નંબર 2 એની અંદર શું કીધું છે? એક્સપ્રેસ z is equal to √3 minus I in
પોલાર ફોર્મ. શું કીધું છે? એક્સપ્રેસ z ઇઝ ઇક્વલ ટુ √3 માઇનસ આઈ ઇન પોલર ફોર્મ. તો હવે આપણે અહીંયા z બરાબર √3 માઇનસ આઈ ને પોલાર ફોર્મની અંદર દર્શાવવાનું છે, બરાબર. તો સેમ મેથડ જે આપણે પહેલા એક્ઝામ્પલમાં ગણ્યું છે એ જ રીતના આવશે. સોલ્યુશન હિયર z ઇઝ ઇક્વલ ટુ √3 માઇનસ આઈ. આ આપણે શું થઈ જશે? આપણું ઇક્વેશન નંબર 1, બરાબર. કમ્પેર ઇક્વેશન 1 વિથ. હવે ઇક્વેશન 1 ને કોની સાથે કમ્પેર કરવાનું? તો કે z ઇઝ ઇક્વલ ટુ x પ્લસ iy અથવા તો yi સાથે, બરોબર. z ઇઝ ઇક્વલ ટુ x પ્લસ iy અથવા તો yi સાથે કમ્પેર કરવાનું. તો ધેરફોર x બરાબર તમને શું મળશે? તો કે x બરાબર તમને મળશે √3 અને y બરાબર તમને શું મળે? તો કે y બરાબર, જો અહીંયા શું છે, i ને શું ગુણાયેલું છે? તો કે -1 અને અહીંયા તો કે y છે, તો y બરાબર કેટલો આવી જશે? -1. કમ્પેર કરવાના છે, બરોબર. જસ્ટ સાદી શું કહેવાય કે સરખામણી છે, બંનેને કમ્પેર કરવાના, x ને રિયલ પાર્ટ સાથે અને iy ને ઇમેજનરી પાર્ટ સાથે, બરોબર. હવે આપણે એક્સપ્રેસ કરવા માટે કોની જરૂર પડે? તો કે મોડ્યુલસની જરૂર પડે. તો નાવ મોડ્યુલસ ઓફ z r ઇક્વલ ટુ મોડ્યુલસ ઓફ z ઇઝ ઇક્વલ ટુ અંડર રૂટ શું આવશે? x સ્ક્વેર પ્લસ y સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ અંડર રૂટ. હવે x બરાબર શું છે? તો કે x બરાબર છે √3 એટલે કે √3 નો સ્ક્વેર પ્લસ y બરાબર છે -1 એટલે કે -1 નો સ્ક્વેર, બરોબર છે. તો ધેરફોર r ઇઝ ઇક્વલ ટુ શું થશે? √3 નો સ્ક્વેર. √3 નો સ્ક્વેર કેટલો થાય? તો કે સ્ક્વેર રૂટ જાય ને 3 વધશે પ્લસ -1 નો સ્ક્વેર કેટલો થાય? 1 થાય, ઓકે. તો ધેરફોર r ઇઝ ઇક્વલ ટુ કેટલા મળશે? √3 + 1 3 + 1 કેટલા થાય? 4. તો અહીંયા આવશે 4. ધેરફોર r ઇઝ ઇક્વલ ટુ સ્ક્વેર રૂટ ઓફ 4. 4 નું વર્ગમૂળ કેટલું થાય? તો કે 4 નું વર્ગમૂળ થાય ±2. પણ અહીંયા r હંમેશા પોઝિટિવ હોવાથી r બરાબર શું આવશે? જસ્ટ 2 આવશે, બરોબર. જસ્ટ 2. તો આપણને r મળી ગયો છે અહીંયા. નાવ હવે આપણે મેળવવાનો આવે આલ્ફા. નાવ આલ્ફા ઇઝ ઇક્વલ ટુ શું આવશે? તો કે tan ઇન્વર્સ મોડ્યુલસમાં y અપોન x. tan ઇન્વર્સ મોડ્યુલસ y અપોન x. ધેરફોર આલ્ફા ઇઝ ઇક્વલ ટુ tan ઇન્વર્સ y બરાબર છે આપણી પાસે -1. તો અહીંયા હું મૂકી દઈશ -1 અપોન x બરાબર શું છે? તો કે x બરાબર છે √3. ધેરફોર આલ્ફા ઇઝ ઇક્વલ ટુ tan ઇન્વર્સ. હવે -1 એટલે કે ઉપર નેગેટિવ છે, નીચે પોઝિટિવ છે, તો નેગેટિવ ઇન્ટુ પોઝિટિવ શું થાય? અથવા તો નેગેટિવ અપોન પોઝિટિવ નેગેટિવ થાય. પરંતુ અહીંયા સાથે સાથે આપણે મોડ લીધો છે એટલે એ ફરીથી પોઝિટિવ થઈ જવાનું, એટલે કે 1 અપોન √3. તો હવે મારે તમને ફરીથી કહેવાનું રહ્યું કે તમે પેલું કોષ્ટક જુઓ કે જે આપણે આગલા લેક્ચરમાં જોયું છે, એની અંદર જુઓ કે કયા એંગલ માટે tan ની વેલ્યુ 1 અપોન √3 આવે છે. તો તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે જો થીટા બરાબર 30 ડિગ્રી એટલે કે π/6 હશે, બંને વસ્તુ એક જ છે, π/6 લખો કે 30 ડિગ્રી લખો, બંને વસ્તુ સેમ છે. તો જો થીટાની વેલ્યુ π/6 હોય અથવા તો 30 ડિગ્રી હોય તો tan ની કિંમત કેટલી આવે? 1 અપોન √3. તો અહીંયા tan ઇન્વર્સ 1 અપોન √3 છે, તો આલ્ફા બરાબર કેટલો થઈ જશે? તો આલ્ફા બરાબર થઈ જશે π/6, બરોબર છે. તો અહીંયા તમને આલ્ફા મળી ગયો. હવે તમારે હકીકતમાં મેળવવાનું શું હોય? તો કે આર્ગ્યુમેન્ટ મેળવવાનો હોય. તો આર્ગ્યુમેન્ટ માટે તમને શું ખ્યાલ હોવી જોઈએ? તો કે x અને y કેવા છે, બરોબર. હિયર x ગ્રેટર ધેન 0, y લેસ ધેન 0. હવે તમે ચેક કરો કન્ડિશન. પેલા ક્વોડ્રન્ટ જુઓ, બરોબર. આપણે શું કહેવાય કે ચરણની જે વાત કરી હતી એમાં એવું કયું ચરણ છે કે જેની અંદર x ની કિંમત ગ્રેટર ધેન 0 હોય છે હંમેશા અને y ની કિંમત લેસ ધેન 0? તો કે જે એ છે ચોથું ચરણ છે. ચોથા ચરણની અંદર x ગ્રેટર ધેન 0 હોય, y લેસ ધેન 0 હોય. તો ધેરફોર z લાઇઝ ઇન કયા ચરણ આવશે? ફોર્થ, ઓકે. z લાઇઝ ઇન ફોર્થ ક્વોડ્રન્ટ. z જે છે ચોથા ચરણની અંદર આવશે. હવે ચોથા ચરણની અંદર આર્ગ્યુમેન્ટ માટે આર્ગ્યુમેન્ટ ઓફ z ઇઝ ઇક્વલ ટુ થીટા. હવે ચોથું ચરણ હોય તો ત્યાં આપણે
થીટા કેટલો આવે આર્ગ્યુમેન્ટ, તો કે માઇનસ આલ્ફા જેટલો આવે, જે આલ્ફા છે એના કરતા નેગેટિવ એટલે કે માઇનસ આલ્ફા જેટલો આવે. તો ધેરફોર થીટા ઇઝ ઇક્વલ ટુ માઇનસ, હવે આલ્ફા બરાબર શું છે, તો કે આલ્ફા બરાબર છે π/6, આલ્ફા ઇઝ ઇક્વલ ટુ π/6 ઇઝ ઇક્વલ ટુ માઇનસ π/6. તો તમને અહીંયા થીટા કેટલો મળે છે, માઇનસ π/6. અહીંયા સુધી ખ્યાલ આવ્યો. હવે તમારે સીધું શું કરવાનું છે, પોલાર ફોર્મ લેવાનું છે. તો પોલાર ફોર્મ માટે તો એક જ વસ્તુ છે, નાવ for polar form, now for polar form z is equal to શું છે, z is equal to છે x plus iy, બરોબર. એના બરાબર શું લખવાનું આપણે, તો કે r cos theta plus i sin theta, r is equal to r cos theta plus i sin theta. તો therefore z is equal to, હવે r બરાબર કેટલા મળે છે, તો કે r બરાબર આપણને મળે છે 2, r બરાબર કેટલા મળે છે 2. હવે cos theta એટલે કે થીટાની કિંમત કેટલી મળી, તો કે માઇનસ π/6. તો cos ઓફ માઇનસ π/6 પ્લસ i sin થીટા બરાબર શું છે, માઇનસ π/6, બરોબર, માઇનસ π/6. તો ધેરફોર z ઇઝ ઇક્વલ ટુ, હવે તમે અહીંયા સુધી રાખો તો પણ વાંધો નથી, અને એક સ્ટેપ આગળ આવું કરવાનું કે 2 ઇન્ટુ, હવે એક વસ્તુ યાદ રાખજો, અહીંયા તમને સાઈડમાં દર્શાવી દઉં કે જો કોસ ઓફ માઇનસ થીટા હોય, બરોબર છે, કોસ ઓફ માઇનસ થીટા મતલબ કે થીટાની કોઈ કિંમત છે હારે માઇનસ ગુણાયેલું છે, તો એના બરાબર તમે જસ્ટ કોસ થીટા લખી શકો. એના બરાબર શું લખી શકો, કોસ થીટા. જેમ કે અહીંયા હું તમને કહું કે 2 તો આગળ છે, હવે કોસ ઓફ માઇનસ π/6 છે, તો જુઓ આવી રીતના થઈ ગયું કે કોસ ઓફ માઇનસ થીટા. તો આના બરાબર તમે કોસ π/6 ખાલી લખી નાખવાનું. શું કરવા, તો કે આગળ માઇનસ છે, માઇનસને ભૂલી જવાનું, કોસ ઓફ માઇનસ થીટા જસ્ટ હોય ત્યારે, બરોબર. પ્લસ હવે પ્લસ આઈ સાઇનની વાત કરું તો સાઇન ઓફ માઇનસ થીટા હોય, તો આના બરાબર થાય માઇનસ સાઇન થીટા. તો અહીંયા શું આવશે, આઈ ઇન્ટુ માઇનસ સાઇન π/6, ઓકે. તો ધેરફોર z ઇઝ ઇક્વલ ટુ શું આવશે, 2 cos π/6. અહીંયા જે માઇનસ છે અહીંયા પ્લસ છે, તો માઇનસ પ્લસ માઇનસ આઈ સાઇન π/6, તો આ થઈ ગયું તમારું એક્ઝામ્પલ નંબર 2 નું પોલાર ફોર્મ, બરોબર. તો બસ બધા જ એક્ઝામ્પલ આવી જ રીતના હોય છે, જેની અંદર તમને ફક્ત કિંમતો ખ્યાલ હોવી જોઈએ કે કિંમત કઈ છે, મતલબ કે થીટાની કિંમત કઈ મળે છે, બાકી બધું ખૂબ જ સહેલું છે. તો આઈ હોપ કે તમને આજનો જે આપણો લેક્ચર હતો એ સમજાણો છે, તેમજ પોલાર ફોર્મની અંદર આઈ થિંક કે હવે તમને ડાઉટ નહીં હોય, કેમ કે આપણે 2 એક્ઝામ્પલ ગણ્યા છે અને સિમિલરલી આગળના એક્ઝામ્પલ પણ એવા જ હોય છે. તો હું તમને હોમવર્કની અંદર પણ આપીશ, બરોબર છે. તો અહીંયા તમને હોમવર્કની અંદર જે એક્ઝામ્પલ દઉં છું એના માટેની કિંમત છે z ઇઝ ઇક્વલ ટુ 1 માઇનસ √3 1 માઇનસ નહીં રાખીએ, -1 પ્લસ √3i, બરોબર છે. z ઇઝ ઇક્વલ ટુ -1 પ્લસ √3i માટેનું પોલાર ફોર્મ તમને શું મળે છે એ તમારે કોમેન્ટ સેક્શનની અંદર કોમેન્ટ કરીને આન્સર દેવાનો રહેશે. તો આજનો આપણો લેક્ચર આપણે અહીંયા સુધી રાખીએ છીએ. આઈ હોપ કે તમને ખ્યાલ આવ્યો હશે. હવે આપણે મળશું નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી ગુડ બાય. પરંતુ ખાસ સૂચના કે ઘરે રહો, સુરક્ષિત રહો.